મગર બેટા અમે ચૂંટણીમાં તો ઉમેદવાર થઈ ગયા પણ તમારો વોટ મળશે કે નહીં મળશે? મળશે જીતેશભાઈ, ચિંતા નહીં કરો. આપણું મિશન જ ડોલનું છે એટલે વોટ ડોલથી જ ડોલમાં જ ભરાય છે એ બધા. અરે 2026 ની ચૂંટણી આવી છે ને અમારે છગનલાલ ઉભા રહ્યા છે. એની સીટ મળી છે કે નહીં મળી? મારા અંદાજિત તો એની સીટ તો મળી જ છે. હા છગનલાલ, તમને સીટ મળી છે? હા મળી છે, સીટ તો મળી છે. સીટ મળી છે પણ આપડે અમુક કોનું ભૂલ છે તમારા? હું ભણે મગનલાલ. મગનલાલ તો આપડે ગામમાં આયોજન નું તો કરવું પડશે ને, કહેવાનું તો બધાને. આયોજન તો કરવાનું જ છે ને, અત્યારે ગામમાં જવાનું છે આપડે. ગામમાં જઈને બધાને એવું કેવું પડશે કે આપડે રાતે ભજીયા જવાનું બધું તમને આલ દે. એ વોટ અમારે કોંગ્રેસ ઉપર આલજો. લે તને જઈએ ગામમાં. રમણલાલ રમણલાલ નમસ્તે. હા પણ તે વોટ કોને આપવાનો છો? કોંગ્રેસ. કોંગ્રેસ ને આ વખત તમે અમારા છગનભાઈ ઉઘાડા છે, તમે વોટ કોણ ભાજપ ના હાલવાના છો કે કોંગ્રેસ ના હાલવાના છો? તમે અમને ભજીયા ને બધું હાલશો તો અમે કોંગ્રેસ ને અરે ભજીયો ની વાત કરો છો, તમને સમોસા ખવડાવી દઈ મઉં તો અમે તમને વોટ આપશું. આપવો નહીં, આપવું જ પડશે જ. એ આપશું. આજે રાત્રે ભજીયા પ્રોગ્રામ રાખ્યો છે અને તમારા વાહ કુટુંબ ને ગામ ને બધાને કહી દેજો કે અમારે છગનભાઈ વોટ આલી. અમે કોંગ્રેસ ના વોટ આવીશું પણ અમારા ગટરો અને રોડ સાફ હોવો જોઈએ. અરે ગટર નો રોડ બધું સાફ કરી દે, આપણું ગામ સ્વચ્છ ગામ કરી દે. જીતેશભાઈ ગામમાં જઈને બધા પૂછશે ઓટલા પર બે છે વોટિંગ નું કેમ ચાલે છે. વોટ કેમ હાલવાનો છે? વોટ તમે અમને ગોઠિયાન ભજન બધું હાલશો તો અમે તમને વોટ હાલશું. બધું આયોજન કરેલું છે, ગોઠિયાનું, ચવાણું અને પાપડીનું એ પણ આયોજન કરેલું છે. અને અમારા ગામની ગટરો રોડ ના બના પછી ગટર સાફ કરાવી પડશે, એ બધું કરવું. તમારા ગામમાં તમામ કામ અમે કરશું પણ ડોલ ઉભરાવી જોવો વોટ થી, તો પછી તમારે ડોલ ઉભરાઈ જશે. આરસીસી રોડ બની જાય તો અમે તમને વોટ હાલશું. રમણભાઈ બે રહેશે એના કરે જલ્દી કોમ કરીએ, એના કરતા જલ્દી કોમ કરીએ. મંગનલાલ ને છગનલાલ ભરાય છે, જેને અનુકૂળ લાગે એને આલશું અમે. મગરવાથી કીધું તમારું રોડ ને ગટર બનાવજો. તો આપણે એમ કરો રોડની સાફ સફાઈ, રોડ નવો બની જશે, ગટરોની સાફ સફાઈ. અને જો નહીં થયું તો એને મત આલવામાં નહીં આવે કાયદેસર. જો પડી ગયા તો આપણું મગજ ખબર ને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જો તમે અમને સપોર્ટ કરશો તો અમે આવા વિડીયો બનાવતા રહીશું. ડુડુ જય માતા.